હેલો એવરીવેન, હવે આપણે ત્યારબાદ આપણે કરીશું બ્લશર. બ્લશર કરવા માટે ફર્સ્ટ ઓફ ઓલ આવી રીતે બ્લશરને બ્રશમાં લેશું. લીધું છે મેં. ત્યારબાદ એમને ડાયરેક્ટ સ્કિન પર એપ્લિકેશન આપવાનું નથી. અહીંયાથી 2 ફિંગર દૂર રાખવાનું છે અને આવી રીતે, જેનાથી નેચરલ બ્લશર થશે, ઓવર નહીં થાય. એકદમ નેચરલ બ્લશર. ગુલાબી ગુલાબી ગોટા ના ગમે, માપનું માપનું ગમે.